नमस्कार, आप जो रहा छो मंतव्य न्यूज अने हूं छू आपनी साथे लखमा सिटी लाइव में आप सबनु स्वागत छे। बुलेटिन ने शुरुआत करशु सूरत ना मांगरोड ना मोटा बोरसरा गामे थयेला गेंग रेप में जिला एलसीबी ए बे आरोपी नी धरपकड करी हती। मांडवी ना तड़केश्वर गामे थी मुन्नो पासवान अने शिवशंकर चोरसिया नामना आरोपी नी धरपकड करवामां आवी हती। त्यारे सूरत में मांगरोड दुष्कर्म केस में सौथी मोटी खबर हवे सामे आवी, जे अंतर्गत पोलिस कस्टडी में रहेला आरोपी शिवशंकर ने तबियत लथड़ता बाद हवे तेनु मौत निपजू छे। श्वास लेवामां तकलीफ थता आरोपी शिवशंकर ने होस्पिटल में दाखल करवामां आव्यो हतो, जेना बाद ते वेंटिलेटर पर हतो। त्यारे सूत्रों द्वारा प्राप्त थती माहिती अनुसार आरोपी नु मौत निपजू छे। सूरतनी अंदर मोटा बोरसरा खाते युवती साथे दुष्कर्म गुजारनार आरोपीनी धरपकड करवामां आवी, जे अंतर्गत एक आरोपीनुं मोत निपज्या होवानी पण जानकारी हाल सामे आवी रही छे। आरोपी शिवशंकर होस्पिटलनी अंदर वेंटिलेटर पर दाखल करवामां आव्यो हतो अने त्यारबाद तेनुं मोत निपज्या होवानी जानकारी हाल सूत्रो पासेथी जाणवा मळी रही छे। बे आरोपीओमांथी एक आरोपीनुं पोलीस कस्टडीमां मोत निपज्यु छे, अन्य एक आरोपी हजु पण फरार छे। अहीं करेलू अहीं ज भोगवू पड़त हो कहवत है, तो क्या साची पड़ी हो स्पष्टपण लगी रही है। कुदरती जाने न्याय करो हो स्थिति आज सूरत में जवा मड़ी। सूरत मांगरोड में सगीरा पर दुष्कर्म केस हतो ते मामले आ सौथी मोटा समाचार कही शकाय छे, जेमा आरोपी शिवशंकर नो पोलीस कस्टडी नी अंदर मौत निपज्यु छे। होस्पिटल में सारवार अर्थे दाखल करवामां आव्यो हतो अने त्यां तेनुं मौत निपज्युं छे। नराधम ने जे कृत्य करेलू हतुं ते कृत्यनी सजा जाने तेने कुदरते आपी होय तेवुं स्पष्टपणे अहीं वर्ताय छे। श्वास लेवामां तेने तकलीफ थतानी साथे शिवशंकर ने होस्पिटल खाते सारवार अर्थे एडमिट करवामां आव्यो हतो, त्यां आरोपी शिवशंकर ने तबियत लथड़िया बाद आखरे तेनुं मौत निपज्युं छे। दुष्कर्म केसना आरोपीनुं मौत थतानी साथे ज जे लोको छे तेनुं कहेवुं एवुं छे कि कुदरते आ न्याय कर्यो छे। आरोपी शिवशंकर होस्पिटल नी अंदर वेंटिलेटर पर दाखल करवामां आव्यो हतो। बे आरोपी मांथी एक आरोपी नुं पोलीस कस्टडी मां मौत। सूरतना मांगरोड नी अंदर दुष्कर्म केसनो मोटो खुलासो थयो छे। संस्कारी नगरी वडोदरामां महिलाओनी सुरक्षा सामे प्रश्नो उभा करती बीजी घटना सामे आवी, जेमां महिला डेन्टिस्ट ने रेपिडो परथी रिक्षा बुक करावता कड़वो अनुभव थयो। रिक्षा चालक महिला ने बीजा मार्गे लई जता चालकनी दानत जाणी जता महिला डेन्टिस्ट रिक्षामांथी कूदी पड्या हता। उल्लेखनीय छे कि गोत्री जीईबी 3 रस्ता पासे बुधवारे भर बपोरे आ घटना बनी हती। हाल महिला तबीबे गोत्री पोलीस स्टेशनमां फरियाद पण नोंधावी छे। पुलिसे रिक्षा चालक सलमान पठाण की धरपकड़ करी अने तेनी पूछपरछ शुरू करी छे अने आ मुद्दे ऊंडाणपूर्वक नी वधु तपास पण पुलिस द्वारा हाथ धरवामां आवी रही छे। वडोदरानी अंदर पण महिला सुरक्षाने लई अने फरी एक वखत मोटो सवाल उभो थयो छे। त्यारे संस्कारी नगरी वडोदरानी अंदर महिला सुरक्षा महिलाओ सुरक्षित छे के केम ते पण एक मोटो सवाल कही शकाय छे, कारण के ऑनलाइन वाहन बुक करावती एक डेन्टिस्ट छे तेने कड़वो अनुभव थयो छे अने रिक्षा चालकनी तेना पर दानत बगड़ी होय तेवुं तेमना द्वारा कहेवामां आवी रह्युं छे अने ते ज मुद्दे गोत्री पोलीस स्टेशननी अंदर आ महिला द्वारा फरियाद पण लखवामां आवी छे। भर बपोरे आ कृत्य जे थयुं छे तेमां महिला सुरक्षाना जे मस्त मोटा दावा करवामां आवे छे ते तमाम दावा अहीं क्यांक पोकळ साबित थई रह्या छे तेवुं लागी रह्युं छे। संस्कारी नगरी वडोदरानी अंदर फरी एक वखत महिला सुरक्षा पर आ मोटो सवाल उठवा पाम्यो छे, जे अंतर्गत महिला डेन्टिस्ट ने रिक्षा चालक नो कड़वो अनुभव थयो हतो। भर बपोरे रिक्षा चालक बीजा मार्गे लई जतानी साथे ज महिला डेन्टिस्ट रिक्षामांथी कूदी पड़ी हती। गोत्री जीईबी 3 रस्ता पासे भर बपोरे आ समग्र बनाव बन्यो, जेमां महिला तबीबे गोत्री पोलीस स्टेशनमां घटनाने लई अने फरियाद पण दाखल करावी छे। पोलीसे रिक्षा चालक सलमान पठाणनी धरपकड करी लीधी छे। संस्कारी नगरी सुरक्षित नगरी वडोदरा હવે મહિલા માટે સુરક્ષિત નથી તેવા બનાવો બની રહ્યા છે। વડોદરા શહેરમાં બળાત્કાર ગેંગરેપ અછોડા તોડવાની ઘટના હોય તેમજ મહિલાઓ સાથે બીભત્સ વર્તનના કિસ્સા દિવસે દિવસે વધી રહ્યા છે, ત્યારે સંસ્કારી નગરીના સંસ્કાર લજવાય અને મહિલાઓ વડોદરામાં સુરક્ષિત નથી તેવો એક કિસ્સો બન્યો છે। ગોત્રીમાં डेंटिस्ट डॉक्टर पोतानी हॉस्पिटल जवा माटे रेपिडो
एप थी एक रिक्षा बुक करावी हती अने रिक्षा मां बैठा बाद डेंटिस्ट डॉक्टर ने रिक्षा चालक नो कड़वो अनुभव थयो। डेंटिस्ट डॉक्टर त्रिशिता अलिंद्रए गोत्री मां थी पोताना हॉस्पिटल जवा माटे एक रिक्षा रेपिडो बुक करावी हती ने रिक्षा मां बैठा बाद रिक्षा चालक अन्य मार्गे ने लई जता तेने हेल्प हेल्प नी बूम मारी हती अने जारे महिला ए हेल्प हेल्प नी बूम मारी त्यारे रिक्षा चालके तेने धक्को मारी ने फेंकी दीधी हती अने रिक्षा लई अने त्यांथी भागी चुक्यो हतो। महिला डेंटिस्ट डॉक्टर ने हाथ अने पगे नानी मोटी इजाओ पहुंची हती। संस्कारी नगरी ना युवानोए रिक्षा चालक नो पीछो कर्यो हतो, तेनो नंबर मेळ्यो हतो अने जे उपस्थित नागरिक हता तेमने पोलीस ने जाण करता पोलीस घटना स्थले पहोंची हती। पोलीसे फरियाद नोधी अने रिक्षाना नंबर ना आधारे रिक्षा चालक नी धरपकड़ करी। त्यारे सवाल ए उभो थाय छे के संस्कारी नगरी गणाती वडोदरा मां हवे महिलाओ सुरक्षित नथी તેવા કિસ્સા બની રહ્યા છે ને મહત્વની બાબત સૌથી વધારે છે કે વડોદરા જિલ્લાના પ્રભારી મંત્રી ગુજરાત સરકારના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી છે। જો હર્ષ સંઘવીના પ્રભારી વિસ્તારમાં જ મહિલાઓ સાથે આવું થતું હશે તો પંચમહાલ છોટાઉદેપુર જેવા વિસ્તારોમાં શું થતું હશે તેવી ચર્ચા સંસ્કારી નગરીની મહિલાઓ કરી રહી છે। આ મહિલા એ પોલીસમાં ફરિયાદ નોંધાવી પરંતુ કેટલાક કિસ્સા એવા પણ બને છે કે પોલીસ ધમકાવી આવી મહિલાઓ જ્યારે ફરિયાદ નોંધાવા જાય ત્યારે ધમકાવતા હોય છે ફરિયાદ નથી લેતા હોતા તેવું પણ આજે ખાનગીમાં મહિલાઓ ચર્ચા કરી રહી છે। વડોદરાની અંદર ફરી એક વખત મહિલા સુરક્ષા પર ક્યાંક મોટો સવાલ ઉભો થયો છે તે પ્રકારની ઘટના પ્રકાશમાં આવી છે। મહિલા તબીબે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે તેમણે થયેલા કડવા અનુભવને લઈને। અમદાવાદમાં ઓગણજ ખાતે આયોજિત મંડળી ગરબામાં ફાયરિંગ થયું હતું। વહેલી સવારે બે જૂથો વચ્ચે સામાન્ય બાબતે માથાકૂટ થતા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ઘટનાના સમયે સિક્યુરિટી ઇન્ચાર્જે હવામાં ફાયરિંગ કર્યું હતું। આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ સાથે ઘટનાસ્થળે પહોંચી ચૂક્યા હતા। પોલીસે હવે સીસીટીવી ફૂટેજ અને અન્ય બાબતોના આધારે કાર્યવાહી કરશે તેવું પણ જાણવા મળી રહ્યું છે। ગરબામાં ફાયરિંગ, જેમાં અમદાવાદમાં મંડળી ગરબામાં ફાયરિંગનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ઓગણજ ખાતે બે જૂથ વચ્ચે અથડામણની ઘટના બની હતી અને આ ઘટના સમયે સિક્યુરિટી ઇન્ચાર્જ દ્વારા હવામાં ફાયરિંગ કરવામાં પણ આવ્યું હતું। જેસીપી, ડીસીપી અને એસીપી કક્ષાના અધિકારીઓ પણ તાત્કાલિક તપાસ અર્થે પહોંચી ચૂક્યા હતા, સાથે જ સીસીટીવી ફૂટેજ અને અન્ય બાબતોના આધારે ઊંડાણપૂર્વક આ સમગ્ર મામલે તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે। અમદાવાદથી આ જાણકારી સામે આવી રહી છે। અમદાવાદની અંદર ગરબામાં ફાયરિંગ થયા હોવાનું સામે આવ્યું છે। વહેલી સવારે ગરબામાં ફાયરિંગ થયું, ઘટનાના સમયે સિક્યુરિટી ઇન્ચાર્જ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું। બે જૂથો વચ્ચે માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ મામલો બિચકતા ફાયરિંગ સુધી પહોંચ્યો હતો, ત્યારે જેસીપી, ડીસીપી અને એસીપી કક્ષાના જે અધિકારીઓ છે તેમના દ્વારા આ સમગ્ર મુદ્દાને લઈ અને તપાસ હાથ ધરવામાં આવશે। સીસીટીવી ફૂટેજ અને સાથે જ અન્ય બાબતોના આધારે આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે। અમદાવાદમાં મંડળી ગરબામાં ફાયરિંગનો મામલો સામે આવ્યો હતો, જેમાં વહેલી સવારે બે જૂથો વચ્ચે માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ મામલો બિચક્યો। જો ચોક્કસથી જે રીતે અત્યારે હાલમાં અમદાવાદ મંડળી ગરબાની અંદર જે ઘટના બની છે તેને લઈને તપાસ કાર્યવાહી પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે। નવરાત્રીનો માહોલ ચાલી રહ્યો છે અને ખેલૈયાઓ ગરબે ઝૂમવા માટે સવારથી જ થનગનાટ કરી રહ્યા હોય છે, ત્યારે સાંજના સમયે જ્યારે ટ્રાફિકનો સમય હોય છે અને લોકો નવરાત્રી પાર્ટી પ્લોટ પર પહોંચે છે ત્યારે મંડળી ગરબા જે આવેલા છે એટલે કે અમદાવાદના પશ્ચિમ વિસ્તારના ગણાતા સૌથી સારા ગરબા તેવા મંડળી ગરબાની અંદર જે મારામારી થઈ હતી તે ઘટનાને લઈને અત્યારે હાલમાં પોલીસનો કાફલો ગઈકાલે પહોંચી ગયો હતો। ઉચ્ચ કક્ષાના અધિકારીઓ તમામ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને જે ઝઘડો થયો હતો તેને લઈને નાસભાગ મચી ગઈ હતી, ખલૈયાઓના રંગમાં ભંગ પડ્યો, પરંતુ
डीसीपी जेसीपी ने एसीपी कक्षाना अधिकारी द्वारा तपास कार्यवाही शुरू करी अत्यारे हाल में जो समग्र मामलो सामे आव्यो छे तेमा घटना ने आकार अपनार कोण लोग हता ते जाणवा माटे अने शु घटना बनी थी ते जाणवा माटे सीसीटीवी फूटेज पर तपासवानी कार्यवाही हाथ धरवामां आवी छे। महत्वपूर्ण है कि जयरे नवरात्रि माहौल चाली रो तेरे आ घटनाओं रोकवा थी और पुलिस द्वारा आगोतरु आयोजन करत होता आ असामजिक तत्व द्वारा जो आ घटना हाथ धरम है जो घटनाए आकार लीधो पुलिस कड़क कार्यवाही करने आदेश आप कही सकते कि जी रीते मंडली गरबा की अंदर आ घटनाए आकार लीधो मरामरी की घटना बनी तेने अत्य हाल में सीसीटीवी फूटेज आधार जो असामजिक तत्व है जे लोग घटना ने आकार आप पकड़वा थी पुलिस तपास कार्यवाही शुरू करी है। अलग अलग टीम बनाई आ तमाम लोग ने पकड़वा आदेश आप पकड़ी और हकीकत शू थी झगड़ा पाछळनुं साचुं कारण शू जाणवा पुलिस तपास कार्यवाही शुरू करी है। परंतु गई काले जी रीते मंडली गरबा की अंदर तकरार नो माहौल शुरू थयो हतो आसपासना विस्तार में सोपो पड़ी गयो हतो खेलैयाओ ने पण क्यांक ने क्यांक रंग में भंग पड्यो हतो। हवे जोवानुं रहेशे के पुलिस तपास में शू बहार आवे छे अने आखरे आ झगड़ा पाछळनुं कारण शू हतुं ते तो हवे धरपकड़ बाद ज बहार आवशे। અમદાવાદથી આ જાણકારી સામે આવી। અમદાવાદની અંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું ઓગણજ ખાતે અને તેમાં બે જૂથ વચ્ચે અથડામણ બની હતી અને ત્યાં ફાયરિંગની ઘટના પણ બનવા પામી હતી। ત્યારે ફાયરિંગના સમયે અનેક લોકો રમી પણ રહ્યા હતા। ઘટના સમયે સિક્યુરિટી ઇન્ચાર્જ દ્વારા હવામાં ફાયરિંગ કરવામાં આવ્યા હોવાનું સામે આવી રહ્યું છે। હવે આ ઘટના બાદ જેસીપી ડીસીપી અને એસીપી કક્ષાના જે અધિકારીઓ છે તે આ ઘટનાને લઈને તપાસ કરી રહ્યા છે। हवामान निष्णात अंबालाल पटेल द्वारा वरसाद ने लई अने आगाही व्यक्त करवामां आवी छे। अंबालाल पटेल द्वारा आगाही व्यक्त करवामां आवी छे ते अंतर्गत आगामी 12 ऑक्टोबर सुधी राज्यना अलग अलग विस्तारों में वरसाद नी आगाही करवामां आवी छे। राज्यना अनेक विस्तारों में गाजवीज साथे वरसाद पड़वानी आगाही छे। जो कि आजे आठमा नोटे खेलैयाओना रंग में भंग पड़ी शके छे। दक्षिण गुजरात अने सौराष्ट्रना विस्तारों में वरसाद पड़शे। आ साथे ज अमदावाद अने गांधीनगर में पण वरसाद पड़वानी आगाही करवामां आवी छे। अने आटलू ज नहीं 14-22 ऑक्टोबर दरमियान तोफान थवानी पण शक्यता अत्यारे व्यक्त करवामां आवी रही छे। नवरात्रिना रंगमां क्यांक भंग पड़ी शके छे तेवी आगाही अंबालाल पटेल द्वारा व्यक्त करवामां आवी छे। गाजवीज साथे वरसाद पड़वानी पूरेपूरी शक्यता तेमना द्वारा दर्शावामां आवी रही छे। 14-22 ऑक्टोबर दरमियान तोफान थवानी पण शक्यता रहेली छे। हवामान निष्णात अंबालाल पटेल द्वारा आ आगाही व्यक्त करवामां आवी छे जे अंतर्गत આજે ખેલૈયાઓના રંગમાં ક્યાંક ભંગ પડી શકે છે। 12 ઓક્ટોબર સુધી અનેક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે। ગુજરાતમાં 12 ઓક્ટોબરથી છૂટોછવાયો વરસાદ પડશે તેવી હવામાન નિષ્ણાત મલાલ પટેલ તરફથી આગાહી કરવામાં આવી છે। આ ઉપરાંત આગામી 24-22 ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં તોફાની વાતાવરણ બને તેવી આગાહી પણ કરી છે। અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં એ પણ વ્યક્ત કર્યું છે કે ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર છૂટો છવાયો વરસાદ પડશે। આ ઉપરાંત મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની આગાહી કરી છે। આ સાથે સાથે ગાંધીનગર અમદાવાદમાં પણ આંશિક વરસાદ પડશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે। જે સિસ્ટમ સક્રિય બની રહી છે તે દરિયાઈ સમુદ્ર વિસ્તારની અંદર મર્જ થશે, જેના કારણે આગામી 22 ઓક્ટોબરની આસપાસ તોફાની વાતાવરણ સર્જાશે ગુજરાતની અંદર। આમ જો જોવા જઈએ તો અત્યારે હાલ નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે। નવરાત્રિમાં વરસાદ પડશે તેવી આગાહી અગાઉ પણ હવામાન નિષ્ણાત મલાલ પટેલ તરફથી વ્યક્ત કરવામાં આવી છે। જો કે હવે નવરાત્રિનો પર્વ અંતિમ તબક્કા તરફ જઈ રહ્યું છે ત્યારે ખેલૈયાઓમાં પણ આ આગાહીના પગલે ક્યાંક ને ક્યાંક નિરાશા જોવા મળી રહી છે। હવામાન નિષ્ણાત મલાલ પટેલની આ આગાહી હવે જોવા જઈએ તો જે વરસાદ પડશે તેના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓને મુશ્કેલીમાં પણ વધારો થશે। ત્યારે આવનાર સમયની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય અને સૌરાષ્ટ્રની અંદર છૂટો છવાયો આંશિક વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે। ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે તે પ્રકારની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર વરસાદ વરસી શકે છે। અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડવાની આગાહી। સુરતમાં ખટોદરા પોલીસે મહાનગરપાલિકાનો નકલી અધિકારી ઝડપી પાડ્યો હતો। આ સાથે જ આરોપી ચિરાગ જરીવાલા મહાનગરપાલિકાનો નકલી અધિકારી બની અને કાંડ કરતો હતો।
आरोपी द्वारा लोकोने दुकान अने फ्लेट अपावानुं कही अने 53 લાખની છેતરપિંડી કરવામાં આવી હતી। આ સાથે જ 7 કરતા વધુ લોકોએ ફરિયાદ નોંધાવતા આખરે પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને ત્યારબાદ આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે। नकली तबीब नकली पोलिस ना हवे सूरत महानगरपालिका नो नकली अधिकारी जे छे ए झड़पायो छे 53 લાખથી વધુની છેતરપિંડી કરી હોવાનો ક્યાંક સામે આવ્યો છે। ખતોદરા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે। ખતોદરા પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે ત્યારે સુરતની ખતોદરા પોલીસ દ્વારા જે છે નકલી અધિકારી ઝડપી પાડવામાં આવ્યો છે। ખાસ કરીને પોલીસ દ્વારા મહાનગરપાલિકાનો નકલી જે અધિકારી છે એ ઝડપાયો હોવાનું સામે આવી રહ્યું છે। પોલીસ દ્વારા અત્યારે માત્ર પોલીસ ચોપડે નોંધાયેલી જે માહિતી છે એટલી જ આપવામાં આવી રહી છે કે લોકોની સાથે આવાસના નામે દુકાનો મસ્ત મોટી લાલચો આપતો અને ખાસ કરીને લોકોને દુકાન અને ફ્લેટ ઓછા ભાવે મળી રહેશે એ રીતની વાત કરીને તેમને જે ફ્લેટ અને જે દુકાનો છે એ ભાડે આપવાનું કહીને વેચાતી લેવાનું કહીને તેમની પાસેથી પૈસા લઈ લેતો એક મોટી આર્થિક મદદ જે છે પોતા માટે તે ઊભી કરી દેતો। તો ખાસ આરોપી ચિરાગ જરીવાલા જે છે મનપાનો નકલી અધિકારી બનીને ફરતો ઝડપાયો છે ત્યારે ખતોદરા પોલીસ દ્વારા હાલ ચિરાગની ધરપકડ કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી જે છે હાલ હાથ ધરવામાં આવી રહી છે। કેટલા લોકોની સાથે તેઓ છેતરપિંડી કરી છે, કેટલી દુકાનો, કેટલા આવાસો, કેટલા ફ્લેટો તેઓ દ્વારા ભાડે અથવા વેચાતા આપવામાં આવે છે સમગ્ર મામલાની તપાસ હાલ સુરતની ખતોદરા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે। સુરતથી આ સમાચાર સામે આવી રહ્યા છે। સુરતની અંદર નકલી અધિકારીની ધરપકડ કરવામાં આવી છે। સુરતમાં મહાનગરપાલિકાનો નકલી અધિકારી ઝડપાઈ ચૂક્યો છે જેમાં સુરતના ખટોદરા પોલીસે નકલી અધિકારીને ઝડપી પાડ્યો છે। દુકાન અને ફ્લેટના નામે કરતો હતો છેતરપિંડી। જીએસટી કૌભાંડ અને ભાવનગર એકબીજાના જાણે પર્યાય બની ગયા હોય તેમ રાજ્યમાં ગેમ ગમે ત્યાંથી જીએસટીની ગેરરીતિનો પ્રકાશ સામે આવતો હોય છે, તેના તાર ભાવનગર સાથે જોડાયેલા જ હોય છે। ધ્રુવી એન્ટરપ્રાઇઝ નામની પેઢી બોગસ દસ્તાવેજોના આધારે રજીસ્ટર કરાવી અને રાજ્યના અન્ય 12 પેઢીઓમાં આર્થિક વ્યવહારો આચરી અને કરોડો રૂપિયાની છેતરપિંડી કરતા હતા। વધુ એક હાઈ પ્રોફાઇલ જીએસટી કૌભાંડના મુખ્ય ભેજાબાજો ભાવનગરના છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ભાવનગરના 2 સહિત કુલ 4ની ધરપકડ કરી છે અને તમામને 10 દિવસના રિમાન્ડ પર મોકલી આપવામાં આવ્યા છે। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ વિવિધ રીતે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો। જીએસટી કૌભાંડનો પર્દાફાશ જે અંતર્ગત ભાવનગરમાં જીએસટી કૌભાંડ થયો હતો અને તેને લઈ અને તપાસ હાથ ધરવામાં આવી હતી। હાઈ પ્રોફાઇલ જીએસટી કૌભાંડના તાર ભાવનગરમાં સંકળાયેલા જોવા મળ્યા ત્યારે ક્રાઇમ બ્રાન્ચે ભાવનગરના 2 આરોપીઓની ધરપકડ પણ કરી છે અને ત્યારબાદ તમામ આરોપીઓને 10 દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે। હવે દેશવ્યાપી કરોડોના જીએસટી કૌભાંડનો આ મોટો પર્દાફાશ થયો છે। જે ચોક્કસ જે રીતના દેશની અંદર કોઈ પણ જીએસટી કૌભાંડ થાય તેમાં ભાવનગરનું નામ આવે આવે ને આવે તે સત્ય છે, કારણ કે ભાવનગર જીએસટી કૌભાંડનું એપી સેન્ટર બન્યું છે। જ્યારથી સરકારે જીએસટી લાગુ કર્યું છે અને જીએસટીને લઈને કહી શકાય કે સરકારે એક તરફ જીએસટી લાગુ કરવામાં દેશની જે ઇકોનોમી છે અને દેશની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોને લઈને વિકાસના કામોને લઈને જીએસટી લાગુ કર્યું હતું કે સર્વને માટે એક જ ટેક્સ લાગુ પડે, પરંતુ આ જીએસટીથી બચવા માટે જે કહી શકાય કે ભેજાબાજો છે તેમને ક્યાંક ને ક્યાંક પોતાના જે અનેક જે કહી શકાય કે કૌભાંડો કરવા માટેના જે નુસ્ખાઓ છે તે આચરવા માટે પોતાની ભેજો છે તેનો યુઝ કર્યો છે। ત્યારે કહી શકાય કે દેશના અનેક રાજ્યોમાં જે જીએસટી કૌભાંડ થતા હોય છે તે કૌભાંડ માટે ભાવનગરની અંદર અનેક ટીમો છે તે આવી પહોંચી છે। સાથે જ વાત કરીએ તો જે જીએસટી કૌભાંડને લઈને તાજેતરમાં પાલતાણા પંથકમાંથી એક જે ગરીબો અને મધ્યમ વર્ગના લોકો છે તેના પાન કાર્ડ અને સાથે આધાર કાર્ડની સાથે છેડા કરીને ડુપ્લિકેટ જીએસટી ફાઇલો બનાવવામાં આવતી હતી।
ત્યારે જે ભાવનગર ખાતે જે એફઆઈઆરો દાખલ થઈ હતી તેમાં સવાલો ઉઠ્યા હતા કે આ જીએસટીની ફાઇલો છે તે ક્યાં યુઝ થઈ હતી। मंतव्य न्यूजे पण अनेक वक्त जे आरोपीओ ने देखाडवानी वात हती के आरोपी ज्यारे जीएसटी विभागना फरियादने आधारे भावनगर पोलीस झडपती हती त्यारे पण सवाल उठावती हती के आ फाइल कोने यूज करी छे, आ फाइल नो उपयोग कोने कर्यो छे, केटलानो करोडो नो उपयोग आ फाइल नी पाछळ कर्यो छे। त्यारे ताजेतरमां अमदावाद क्राइम ब्रांच नी अंदर जीएसटी विभाग द्वारा फरियाद दाखल करवामां आवी हती, जेमां राज्य नी अंदर 10 पेटी करता पण वधारे पेटीओ नी अंदर अमदावाद क्राइम ब्रांचे दरोडा पड्या हता। 6 तारीखे जे तपास छे ते क्राइम ब्रांचनी भावनगर खाते पहोंची हती अने भावनगरनी खानगी होटलनी अंदर अमदावाद क्राइम ब्रांचनी टीम आवी पहोंची हती ने भावनगरना वडवा विस्तारमां रहेता एजाज शख्स नामना शख्सनी पूछपरछ करवा माटे आ टीम भावनगर पहोंची हती। तेमां जे टीम छे ते एजाजे अने अन्य बे शख्सोने शोधी रही हती, त्यारे कही शकाय के बीजे दिवसे ज ભાવનગરના જે વાઘાવાડી રોડ છે ત્યાં આગળ બે પેટીની અંદર ક્રાઇમ બ્રાન્ચ અને જીએસટી દ્વારા સંયુક્ત દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં આરામ સ્ટીલ એટલે કે નિમેશ વોરા અને હેતલ વોરાના નામની આ જે કંપની છે તેની અંદર પણ દરોડા પાડવામાં આવ્યા હતા। સાથે જ રાજેન્દ્રસિંહના જે હોમ કન્સ્ટ્રક્શન છે ત્યાં આગળ પણ દરોડા પાડવામાં આવ્યા હતા અને આ બંને પેટી દ્વારા જે બોગસ ફાઇલો બનાવવામાં આવી હતી ને ફાઇલોની ઉપર કરોડોનું કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હતું। પરંતુ સવાલ એ છે કે આ જે 12 પેટીઓ છે તેમાંની મોટાભાગની પેટીઓ એટલે કે આ પેટીઓ સરકારી કોન્ટ્રાક્ટ રાખતી હતી, જેમાંની ભાવનગરની હોમ કન્સ્ટ્રક્શન છે તે ભાવનગરના અંદર જે આરએમબી વિભાગ હોય કે રોડ રસ્તાના જિલ્લા પંચાયતના વિભાગ હોય તેના કામ કરી રહી હતી। એટલે તો એક તરફ આ જીએસટીની અંદર આ પેટી ઉપર કરોડોના આક્ષેપ લઈ ગયા છે, આ પેટીની અંદર હાલ પણ જીએસટીની તપાસ શરૂ છે। ક્યાંક ને ક્યાંક ભાવનગર છે જીએસટીનું એપિસેન્ટર, સાથે દેશની અંદર કરોડો અબજોના કરોડો જે થઈ રહ્યા છે તેમાં પણ મોખરે આવ્યું છે। ફરી એક વખત ભાવનગરનું નામ જીએસટી કંપનીની અંદર મોખરે ચડ્યું છે, ત્યારે જોવાનું રહ્યું કે હજી જીએસટીની તપાસ શરૂ છે, આ કૌભાંડ છે કેટલા કરોડોના થશે, હજી બીજી ફાઇલો પણ બહાર આવવાની બાકી છે, કેટલા લોકો છે તે આ કૌભાંડની અંદર કેટલી કંપનીઓની સંડોવણી થઈ છે તે જોવાનું રહ્યું। समाचार भावनगर थी सामे आव्या छे। भावनगर नी अंदर जीएसटी कौभांडनो पर्दाफाश थयो छे, जेमां भावनगर में जीएसटी कौभांडनो मस्त मोटो पर्दाफाश थयो छे। हाई प्रोफाइल जीएसटी कौभांडना तार भावनगर सुधी पण पहोंची चुक्या छे अने आ तपासमां आ समग्र विगतो सामे आवी रही छे। ते अंतर्गत क्राइम ब्रांचे भावनगरना बे आरोपीओनी आ समग्र मुद्दाने लई अने धरपकड़ पण करी लीधी छे अने त्यारबाद आगळनी कायदाकीय कार्यवाही हाथ धरी छे अने ते अंतर्गत तमाम आरोपीने 10 दिवसना रिमांड पर मोकलवामां पण आवी चुक्या छे। ભાવનગરની અંદર આ કરોડોનો જીએસટી કૌભાંડનો પર્દાફાશના તાર ત્યાં સુધી પહોંચ્યા છે। દેશવ્યાપી કરોડોના જીએસટી કૌભાંડનો પર્દાફાશ થયો છે અને ભાવનગર પણ તેની અંદર સામેલ છે તેવું કહી શકાય છે। ભાવનગરમાં જીએસટી કૌભાંડનો આ મસ્ત મોટો પર્દાફાશ થયો છે, જેમાં તમામ આરોપીઓને 10 દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે। હાઈ પ્રોફાઇલ જીએસટી કૌભાંડના તાર ભાવનગર સુધી પહોંચ્યા છે, દેશવ્યાપી કરોડોનું આ કૌભાંડ છે। અમદાવાદમાં એસીબીની સફળ ટ્રેપનો મામલો સામે આવ્યો છે, બે અધિકારી સહિત 3 લોકોને રંગી હાથે ઝડપી પાડવામાં આવ્યા। સીજીએસટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સેન્ટ્રલ ટેક્સ મોહમ્મદ રિઝવાન શેખ ઝડપાયો છે, સીજીએસટી ઇન્સ્પેક્ટર કુલદીપ કુશવાહ ઝડપાયો છે, ભૌમિક સોની પણ એસીબીના હાથે ઝડપાયો છે। 1.25 લાખ રૂપિયા સ્વીકારતા રંગી હાથે તે ઝડપાયા છે, સોના ચાંદી પેઢી દંડ ઓછો વસૂલવા માટે રૂપિયા માગ્યા હતા। ચોક્કસથી એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા જે રીતે અમદાવાદની અંદર જે રેડની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તેની અંદર સીજીએસટીના બે અધિકારીઓ સહિત 5 લોકો લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે। મહત્વપૂર્ણ સમાચાર છે કે જે રીતે સીજીએસટીના વાત કરીએ તો સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સેન્ટ્રલ ટેક્સ મોહમ્મદ રિઝવાન શેખ અને સાથે સીજીએસટીના ઇન્સ્પેક્ટર કુલદીપ કુશવાહને રંગે હાથ ઝડપી લેવામાં આવે છે। 1.25 લાખ રૂપિયાની લાંચ લેતા આ બંને અધિકારીઓને 3 શખ્સો સાથે ધરપકડ કરવામાં આવી છે। મહત્વપૂર્ણ છે કે ટોટલ 5 શખ્સોની આ કેસની અંદર સંડોવણી બહાર લાવવામાં આવી છે। આ સમગ્ર મામલો છે તેની અંદર હકીકત સામે આવી છે કે જે
सोना चांदी पेढ़ी नो दंड हो दंड ओछो करने लांच मांगी थी थी सवा लाख रूपया लांच स्वीकारता आरोपी ने झड़पी पड़ा है। रंगे हाथों आरोपी ने पकड़ लिया है। तरह सौथी मोटी बात यह है कि सीजीएसटी अधिकारी जयरे आ केस संडवायेला है तरह तपास दरमियान मोटी चेन सामे आवे तेवी हकीकत अत्यारे हाल में वर्ताई रही है। महत्वपूर्ण है कि जी अत्यारे हाल में सीजीएसटी में रेड कर त्रण मणसों सहित बे अधिकारी की धरपकड़ कर एक रिजवान शेख की अधिकारी है मोहम्मद रिजवान शेख की साथ अन्य कुलदीप सिंह कुशवा इंस्पेक्टर है तो बने ने केस अंदर सामेल कर टोटल पांच लोगों की धरपकड़ की कार्यवाही हाथ धरमी है। महत्वपूर्ण है कि एंटी करप्शन ब्यूरो द्वारा माहिती मताणी साथ ज आ लोगों ने पकड़वा छटकू गोठवत सोना चांदी की पेढ़ी अंदर दंड ओछो करने थी और लोग लांच मांगी जी माहिती मताणी साथ ज एंटी करप्शन ब्यूरो द्वारा अलग अलग माणसों की टीम बनाई और छटकू गोठी दूँ जयरे रूपया लेती देती थती थी तरह रूपया लेती देती करता रंगे हाथों आ लोग ने झड़पी लेवाया है। बे अधिकारी सहित कुल त्रण लोगों सवा लाख की लांच लेवाना मामले धरपकड़ कर क्या क्या साबित थी रही है कि सीजीएसटी में भ्रष्टाचार व्यापी रो अत्यारे हाल में एसीबीए सफर ट्रेप करी है। अधिकारी पकड़वा लांच रुश्वत कौभाड है उजागर करने सफलता मिली है। जो रहे कि तपास दरमियान अन्य क्या क्या हकीकतों ने पुरावाओ बहार आए कारण कि न म एक आ सवा लाख आज कौभाड है परंतु अगाऊ के आ प्रकार की लांच लीधी है बेनामी संपत्ति के लिए तमाम हकीकतों जाने थी और हम एंटी करप्शन ब्यूरो द्वारा तपास दौर शुरू कर। अमदावादनी अंदर एसीबी द्वारा सफल ट्रीप करवामां आवी जे अंतर्गत सीजीएसटी इंस्पेक्टर कुलदीप कुशवाह ने झड़पी पड़वामां सफलता तेओने मळी छे। भौनिक सोनी पण एसीबी ना हाथे झड़पाई चुक्यो छे। एसीबी ना सकंजामां आ अधिकारी फसाया छे। 1.25 लाख रूपया स्वीकारता रंगे हाथे झड़पाया। राजकोट में केजे कोटेचा गर्ल्स हाईस्कूल में गैरकायदेसर बांधकाम अने फायर एनओसी न होवानो खुलासो करवामां आव्यो हतो। आ साथ ज मळती माहिती मुजब संपूर्ण शाळा गैरकायदेसर न होवानो साथे ज बांधकाम पूर्णनो नगरपालिका लखाण होवानो पण खुलासो करवामां आव्यो हतो। आ साथ ज चार मास पहला फायर एनओसी माटे अरजी करी होवानो परंतु एनओसी माटे तंत्रना अधिकारीओ न आव्या होवानो खुलासो थयो। રાજકોટમાં ફરી એક વખત વિવાદ સર્જાયો છે। રાજકોટના શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી અને આ સાથે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા ડૉક્ટર નિદત બારોટના જે કહી શકાય કે વડફણ હેઠળ ચાલતી એક સ્કૂલ એટલે કે જે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલમાં એનઓસી માટેનું એક જે બેનર છે તે લગાડવામાં આવ્યો છે। ફાયર એનઓસીને લઈને ક્યાંક ને ક્યાંક હાલ અગ્નિકાંડ બાદ અત્યારે વિવાદ સર્જાયો છે અને ખાસ તો આ સ્કૂલમાં ફાયર એનઓસીની જે વ્યવસ્થા છે તે નથી આ પ્રકારની વિગતો ક્યાંક સામે આવી રહી છે। ત્યારે આ સાથે કહી શકાય કે જે સ્કૂલમાં બે ઓરડી ગેરકાયદેસર રીતે બાંધવામાં આવી છે આ પણ ક્યાંક ને ક્યાંક જે વિગત છે તે મળી છે અને આના જ કારણે એક વિવાદ છે તે સર્જાયો છે। ચોક્કસથી આ સ્કૂલ છે તે લાંબા સમયથી ચાલે છે અને આને જ લઈને ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસના પ્રવક્તા એટલે કે ડૉક્ટર નિદત બારોટે પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે ખૂબ જ લાંબા સમયથી આ જે ટ્રસ્ટની આ સ્કૂલ ચાલે છે અને આ ટ્રસ્ટની સ્કૂલમાં શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી અને તેઓ બંને ક્યાંક ને ક્યાંક ટ્રસ્ટીઓ છે। કહી શકાય કે જે ઓરડી બાંધવામાં આવી છે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક કાર્યવાહી છે તે આરએમસી તરફથી કરવામાં આવશે। આ સાથે ફાયર સેફ્ટીની જે વાત કરવામાં આવે તો ફાયર સેફ્ટીના અધિકારીઓ તેમના સુધી પહોંચ્યા નથી આવી એક વિગત ડૉક્ટર નિદત બારોટે મીડિયા સમક્ષ વાત રજૂ કરી। ચોક્કસથી ખાસ તો એક બાજુ જે અગ્નિકાંડની ઘટના ઘટી ત્યારે બીજી બાજુ આવી અનેક આવી સ્કૂલો છે કે જ્યાં ફાયર સેફ્ટીના સાધનો ન હોય અને આ સાથે ફાયર સેફ્ટીના જે અધિકારીઓ છે તે ક્યાંક તે સ્કૂલ સુધી પહોંચી નથી શકતા આવી પણ વિગતો ક્યાંક મળી રહી છે। ત્યારે કેજે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે બે ગેરકાયદેસર રીતે જે ઓરડી છે તે બાંધવામાં આવેલી છે તેની સામે પણ ક્યાંક કાર્યવાહી થવી છે આવી ક્યાંક લોકચર્ચા શરૂ થઈ છે। ત્યારે ખાસ તો આ પ્રકારની જે સ્કૂલો છે આ સ્કૂલમાં કોઈ અઘટિત ઘટના ન ઘટે તેના માટે રાજકોટ મહાનગરપાલિકાએ ક્યાંક નક્કર પગલાં લેવા જોઈએ આવી પણ લોક માંગણી છે। ત્યારે ચોક્કસથી ભાજપ કોંગ્રેસ બંનેના નેતા આ સ્કૂલમાં ટ્રસ્ટી હોવા છતાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ આ જે સ્કૂલનું જે ગેરકાયદેસર બાંધકામ છે તે દૂર કરવા સક્ષમ નથી આ એક સવાલ ક્યાંક અધિકારીઓ સામે પણ ક્યાંક ઊભા થઈ રહ્યા છે। જી રાજકોટથી આ સમાચાર સામે આવી રહ્યા છે। રાજકોટની અંદર ગર્લ્સ હાઈસ્કૂલ વિવાદમાં આવી છે અને તેનો મોટો ખુલાસો થયો।
આ સાથે સિટી લાઈવમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.